ઓકે, સ્ટાર્ટ કરીશું. ચેપ્ટર છે સિંગલી આરસીબી. ફર્સ્ટ ક્વેશ્ચન તો આવશે કે સર આ બીમ એટલે કઈ રીતનું હોય. ઓકે, તો બીમ આ એનું લોન્જિટ્યુડિનલ સેક્શન છે. આપણે અહીંયા ડ્રો કરેલું જ છે લોન્જિટ્યુડિનલ સેક્શન એન્ડ ધીસ ઇઝ ધ ક્રોસ સેક્શન ઓફ બીમ. ક્રોસ સેક્શન, રાઈટ. કોઈ બી જગ્યાએથી અહીંયાથી કટ કરી દઈએ એટલે તમને ક્રોસ સેક્શન મળી જશે, રાઈટ. તો આ જે ટોપનું જે લેયર છે તે કોન્ક્રીટનું ટોપનું લેયર, ઓર વી કેન સે ધેટ સ્લેબનું ટોપનું લેયર, અને આ જે છે તે કોન્ક્રીટનું બોટમનું લેયર. એટલે આ બ્લેક કલરથી જે ડ્રો કરેલું છે દેટ ઇઝ ધ કોન્ક્રીટ લેયર થઈ જશે, રાઈટ. એમાં ટોપમાં સળિયા હોય છે અને બોટમમાં સળિયા હોય. ઓકે, તો ટોપમાં જે સળિયા હોય છે એને કંઈક એન્કર બાર કહેવાય છે અને જે બોટમના સળિયા છે એને એએસટી કહેવાય છે. એએસટી મીન્સ એરિયા ઓફ સ્ટીલ ઇન ટેન્શન. એટલે ફરી પાછો એક ક્વેશ્ચન આવે કે સર કેમ એએસટી જ કહેવાય. ઓકે, તો એના માટે તો પહેલું મારે જોવાનું છે તો કે એક બીમનો સેક્શન ડ્રો કર્યો છે. ઓકે, સપોઝ આપણે બીમનો સેક્શન કોઈક બીમ છે અને બીમની ઉપર કોઈક આ રીતનો બીમ છે. ઓકે, બીમની ઉપર કંઈક લોડ આવશે તો બીમ બેન્ડ થવાનો ટ્રાય કરશે, રાઈટ. બીમની ઉપર લોડ આવશે એટલે બીમ કંઈક આ રીતના બેન્ડ થવાનો ટ્રાય કરશે. સેમ વે બોટમ લેયર પણ કંઈક આ રીતના બેન્ડ થવાનો ટ્રાય કરશે. અને એમાં જે ટોપનું લેયર બેન્ડ થાય છે તો બોટમનું લેયર જે બેન્ડ થાય છે બોટમના લેયરમાં કઈ રીતની ઇફેક્ટ આવશે તો કે સર બહારની બાજુ એમ ખેંચાશે, રાઈટ. ખેંચાશે મીન્સ ટેન્સાઇલ સ્ટ્રેસ જનરેટ થશે. અને જે ટોપનું લેયર છે એમાં કોમ્પ્રેસ થશે એટલે કોમ્પ્રેસિવ સ્ટ્રેસ જનરેટ થશે. ઓકે, તો બીમના ટોપના લેયર પર કોમ્પ્રેસિવ સ્ટ્રેસ જનરેટ થાય છે, બીમના બોટમના લેયરમાં ટેન્સાઇલ સ્ટ્રેસ જનરેટ થાય છે. ધેટ મીન્સ કે આ બે લેયર ઉપરથી આવતા જઈએ, અહીંયા કોમ્પ્રેશન લેયર આવતું જાય છે, એવી રીતે અહીંયા ટેન્શન લેયર. ધેટ મીન્સ કોઈ એક લેયર એવું હશે કે જ્યાં કોઈ સ્ટ્રેસ ડેવલપ નહીં થતા હોય એન્ડ ધેટ લેયર ઇઝ નોન એઝ ન્યુટ્રલ એક્સિસ, રાઈટ. તો ન્યુટ્રલ એક્સિસની ઉપરના પોર્શનમાં કયા સ્ટ્રેસીસ જનરેટ થાય છે? કોમ્પ્રેશન. અને નીચેના પોર્શનમાં ટેન્શન સ્ટ્રેસ જનરેટ થાય છે. ઓકે, હવે આ ટેન્શન સ્ટ્રેસ જનરેટ થાય છે અને એટલે અહીંયા જે સળિયા મૂકીએ છીએ ધેટ ઇઝ નોન એઝ એએસટી, એરિયા ઓફ સ્ટીલ ઇન ટેન્શન. ઓકે, જો ઉપરના સાઈડમાં પણ સળિયા મૂકીશું તો એને એએસસી કહેવાશે. એટલે ફરી પાછો બીજો ક્વેશ્ચન આવ્યો માઇન્ડમાં કે તો સર અહીંયા પણ સળિયા મૂકેલા જ છે અને આ સળિયા છે એન્કર બાર. જો હું એએસસી પ્રોવાઈડ કરું, એરિયા ઓફ સ્ટીલ ઇન કોમ્પ્રેશન, એએસસી અને એએસટી આ બેવ સળિયા at that time beam will be converted in WRC beam. ત્યારે આપણે કયો બીમ શીખીએ છીએ તો કે સિંગલી આરસી બીમ. અને સિંગલી આરસી બીમમાં શું આવશે તો કે એક જ સાઈડે મેઇન સ્ટીલ હશે. તો સર આ એન્કર બાર ધેટ મીન્સ 12 mm ડાયામીટરના બે સળિયા મૂકી દો તમે. ઓકે, એનાથી શું થશે તો કે બીમને મને શેપ આપવો હશે એ ઈઝી પડશે. ઓકે, હું અહીંયા જો સળિયા જ નહીં મૂકું, આ જે છે રેડ કલર that is the shear reinforcement અને હું એને દેશી લેંગ્વેજમાં કહીશ તો સ્ટીરપ્સ અથવા રિંગ, જે સાઈડ ઉપર જનરલી વર્ડ બોલાતા હોય છે રિંગ. ઓકે, તો આ જે સ્ટીરપ છે સ્ટીરપની અંદર આ સળિયા અહીંયા મૂકીશું, આ સળિયા અહીંયા મૂકીશું અને એને બાઇન્ડ કરીશું એટલે આખો બીમનો શેપ જનરેટ થઈ જશે. ઓકે, પણ ધેટ મીન્સ આ એન્કર બાર, સર એન્કર બારની કોઈ ડિઝાઇન કરવાની હોતી નથી. એન્કર બાર કોઈ લોડ કેરી કરે જ નહીં. તો લોડ ક્યાંથી ટ્રાન્સફર થવાનો છે, કોના લીધે? એ ડ્યુ ટુ ધ એએસટી, એરિયા ઓફ સ્ટીલ ઇન ટેન્શન. ક્લિયર છે? ઓકે, હવે બીમના ડાયમેન્શન જોઈશું તો સ્મોલ બી મીન્સ width of section, width of beam. એવી જ રીતના બે ડી છે, એક બીમના ટોપથી લઈ અને બીમના બોટમ સુધી
બીમના ફરીથી એકવાર બીમના ટોપ થી લઈ અને બીમના બોટમ સુધીની ડેપ્થ that is known as capital D. ઓકે, એટલે કેપિટલ ડી લખ્યું છે અહીંયા ઓવરઓલ ડેપ્થ. સેમ વે બીમના ટોપ થી લઈ અને જે એએસટી છે એ સળિયાના સેન્ટર એએસટી સળિયાના સેન્ટર સુધીનું ડિસ્ટન્સ that is vertical distance that is known as small d and that is known as effective depth also. તો small d જે છે તે that is effective depth. બીજી વસ્તુ છે XU. XU is equal to depth of neutral axis. તો depth of neutral axis means બીમના ટોપ થી લઈને neutral axis સુધીનું vertical distance that is the XU. Same way XU max તો maximum depth of neutral axis. ઓકે, આ C છે એટલે compression તો force in compression member. એવી જ રીતના T છે તો force in tension member. ટેન્શન મેમ્બરમાં જે સળિયા મૂકીએ છે એ સળિયાનું નામ છે AST અને AST મીન્સ એરિયા ઓફ સ્ટીલ ઇન ટેન્શન. તો સર આ CT આ કઈ વસ્તુ છે એના માટે આપણે આગળ જઈશું. આટલું તો ક્લિયર થઈ ગયું છે. ઓકે, તો C is equal to જેવું લખ્યું છે અહીંયા ફોર્સ ઇન કોમ્પ્રેશન મેમ્બર, એટલે એ કેવી રીતના ફાઇન્ડ થશે મારાથી 0.36 FCK B into XU આ ફોર્મ્યુલાથી. T તો T means force in tension member એટલે T ની ફોર્મ્યુલા છે 0.87 F/AST. મારે આ ફોર્સ ફાઇન્ડ કરવો હોય તો આ ફોર્મ્યુલાથી જ મળશે. ઓકે, અને ત્રીજી ફોર્મ્યુલા છે Z. Z means depth of lever arm. Z is equal to D minus 0.42 XU. એટલે ફરીથી પાછો ક્વેશ્ચન થશે કે સર Z is equal to depth of lever arm. અહીંયા લખી દઈએ એકવાર આપણે પછી ડિસ્કસ કરીએ. Z is equal to depth of lever arm. તો ડેપ્થ ઓફ લીવર આર્મ એટલે સમજો કે સપોઝ આ બીમ છે અને આ બીમના અહીંયાથી આ કંઈક ન્યુટ્રલ એક્સિસ છે. આ જે કોમ્પ્રેશન છે એ જે કોમ્પ્રેશન વાળો પોર્શન છે એ કોમ્પ્રેશન વાળા પોર્શનના CG થી લઈ અને મેં જે અહીંયા સળિયા મૂકેલા હોય એ સળિયાના સેન્ટર સુધીનું ડિસ્ટન્સ વર્ટિકલ ડિસ્ટન્સ that is known as G. CG of compression part. ત્યાંથી લઈ અને સળિયાના સેન્ટર એટલે AST ના સેન્ટર સુધીનું ડિસ્ટન્સ વર્ટિકલ ડિસ્ટન્સ that is known as Z and Z means depth of lever arm. નેક્સ્ટ છે સર CT Z તો ખબર પડી ગઈ 0.36 0.87 કોન્સ્ટન્ટ છે. સ્મોલ d means effective depth ખબર પડી. 0.42 XU. XU means depth of neutral axis. XU AST B. AST means area of steel in tension. B એટલે width of section. સર બે જ વસ્તુ બાકી રહી છે FCK અને FY. તો FCK ફાઇન્ડ કરવો હોય તો FCK is equal to characteristic strength of concrete and Fy means characteristic strength of steel. રાઈટ, તો સર FCK અને FY કેવી રીતના ફાઇન્ડ કરવાના? સિમ્પલ છે, જે એની ગ્રેડ હશે એ જ એની સ્ટ્રેન્થ થઈ જશે. સમજો તો સમજો કે સપોઝ FCK માટે વાત કરું છું. FCK તો હું એની વાત કરીશ પહેલા FCK ની M20. તો FCK કેટલો થઈ ગયો 20. This is the grade of concrete. આ એની સ્ટ્રેન્થ થઈ જશે 20 ન્યૂટન પર mm સ્ક્વેર. સેમ વે M15 it means FCK કેટલું થઈ જશે 15 ન્યૂટન પર mm સ્ક્વેર. M25 at that time FCK also 25 ન્યૂટન પર mm સ્ક્વેર. સેમ વે FY પણ હું ફાઇન્ડ કરી શકીશ. FY જે સ્ટીલની ગ્રેડ હશે, FY મીન્સ સ્ટીલ લખ્યું છે ને સ્ટીલ, તો સ્ટીલની જે ગ્રેડ સ્ટીલની ગ્રેડ કઈ Fe250 Fe415 Fe500. તો Fe250 હોય તો FY થઈ જશે 250 ન્યૂટન પર mm સ્ક્વેર.
Fe 415 હોય તો Fy થઈ જશે 415 ન્યૂટન પર mm સ્ક્વેર અને Fe 500 હોય તો Fy થઈ જશે 500 ન્યૂટન પર mm સ્ક્વેર. That's it. ઓકે, તો સી ટી ઝેડ આ ત્રણ ફોર્મ્યુલા માઇન્ડમાં આવી ગઈ છે આપણા. ઓકે, તો એનાલિસિસ એટલે બીમની જે છે સિંગલી આરસી બીમ અકોર્ડિંગ ટુ યોર સિલેબસ there are two topics. One is analysis of singly RC beam and another one is design of singly RC beam. Okay, so first analysis of singly RC beam મારે suppose find કરવું છે તો એના માટે આપણે ડિટેલમાં જોઈશું. Okay, તો એનાલિસિસ ઓફ સિંગલી આરસી બીમ અને સ્ટેપ્સ તો એકદમ ઈઝી છે આના. ફર્સ્ટ સ્ટેપ છે that is find XU. Second step that is find XU max. Third step છે select section. Fourth step છે find MU. Okay, MU means moment of resistance. હવે ફર્સ્ટ પાછું લઈશું કે સર XU ફાઇન્ડ કરવું હોય તો એના માટે તમે કોઈ ફોર્મ્યુલા બતાવી નહીં. XU કેવી રીતના ફાઇન્ડ થઈ જશે? ઓકે, તો લઈશું ફર્સ્ટ ફાઇન્ડ XU. XU ફાઇન્ડ કરવું હોય તો XU મીન્સ શું હતું? XU મીન્સ ડેપ્થ ઓફ ન્યુટ્રલ એક્સિસ અને ડેપ્થ ઓફ ન્યુટ્રલ એક્સિસ એટલે C અને T ની વચ્ચે જ હતું, રાઈટ? તો XU ફાઇન્ડ કરવું હોય તો સિમ્પલ ફોર્મ્યુલા જેટલું કોમ્પ્રેશન હશે એટલું જ ટેન્શન થઈ જશે. તો કોમ્પ્રેશન અને કોમ્પ્રેશનની ફોર્મ્યુલા હમણાં આપણે લાસ્ટ ટાઈમ જોઈ ગયેલા 0.36 FCK B into XU where tension T that is 0.87 FY into AST. XU ફાઇન્ડ કરવું છે આટલો પોર્શન અહીંયા મલ્ટીપ્લિકેશનમાં છે, ઇક્વલ ટુ ની આ સાઈડે જશે તો ડિવાઇડમાં થશે એટલે XU is equal to 0.87 FY AST upon 0.36 FCK into B. That means અહીંયાથી XU ફાઇન્ડ કરી શકું આટલા પોર્શનથી. ઓકે, ઓકે, નેક્સ્ટ સર આ XU ફોર્મ્યુલા મારે યાદ રાખવાની. આના માટે તમારી પાસે છે IS 456-2000 પેજ નંબર 96 એટલે પેજ નંબર 96 ચેક કરીશું. તો XU ની ફોર્મ્યુલા છે XU upon D is equal to 0.87 FYAST upon 0.36 FCK B into D. D અહીંયા ડિવાઇડમાં છે, અહીંયા પણ ડિવાઇડમાં છે અને એ ઉડી જશે અહીંયાથી એટલે XU ની ફોર્મ્યુલા બની જશે 0.87 FYAST upon 0.36 FCK into B. એ જ ફોર્મ્યુલા આપણે અહીંયા લખી છે 0.87 FYAST upon 0.36 FCK into B. રાઈટ, આ પેજ નંબર છે 96 ઉપર 95 અને IS 456-2000 પેજ નંબર 96 એની પરથી મને આ ફોર્મ્યુલા અવેલેબલ થઈ જશે. તો ફર્સ્ટ સ્ટેપ છે XU અને એ XU મને ક્યાંથી મળી જશે? તો સિમ્પલ છે પેજ નંબર 96. સેકન્ડ સ્ટેપ છે ફાઇન્ડ XU max. XU max મારે ફાઇન્ડ કરવું છે તો XU max ફાઇન્ડ કરવા માટે સિમ્પલ IS 456-2000
પેજ નંબર 70. તો હું પેજ નંબર 70 પર જઈશ અને ચેક કરીશ કે ત્યાંથી મને કેવી રીતના મળશે. ઓકે, પેજ નંબર 70 પેજ નંબર, અને અહીંયા મને કંઈક આપેલું છે XU max upon D, આવું કંઈક લખેલું છે. એક બે કોલમ છે, ફર્સ્ટ કોલમનું હેડિંગ FY છે, સેકન્ડ કોલમનું હેડિંગ XU max upon D, રાઈટ. ધેટ મીન્સ FY 250 હોય તો XU max upon D ની વેલ્યુ છે 0.53. એવી જ રીતના FY 415 હોય તો 0.48. તો સપોઝ હું એક વસ્તુ અહીંયા લઉં છું કે ચલો FY 415 છે, સપોઝ FY મને 415 આપ્યો, તો XU max upon D આની વેલ્યુ થઈ ગઈ 0.48. therefore XU max ની ફોર્મ્યુલા કઈ બની જશે? સિમ્પલ, 0.48 into D થશે. તો XU max ની ફોર્મ્યુલા, XU max મારે ફાઇન્ડ કરવું હોય which is directly depend upon FY, and FY એ તો તમને given હશે, that is the characteristic strength of steel. ફરીથી એકવાર, જો 250 હોય તો 0.53 into D, 415 હોય તો 0.48 into D, and 500 હોય તો 0.46 into D. ઓકે, આગળ જઈશું. એટલે હું આને ટેબલના ફોર્મમાં પણ ફેરવી શકું છું. સપોઝ આ જ વસ્તુને મારે ટેબ્યુલર ફોર્મમાં રાખવું હોય તો પણ રખાય, and that is FY and XU max. સપોઝ FY છે મારું 250, તો XU max ની વેલ્યુ થઈ જશે 0.53 into D, 0.53 into D. FY છે સપોઝ 415, તો 0.48 into D, અને FY છે 500, તો XU max ની વેલ્યુ થઈ જશે 0.46 into D. એટલે સિમ્પલ છે, મારે કઈ યાદ રાખવાનું, સિમ્પલ પેજ નંબર 70 સિવાય. તો ફાઇન્ડ XU max, એના માટે પણ પેજ નંબર 70. ઓકે, નેક્સ્ટ છે સિલેક્ટ સેક્શન. સિલેક્ટ સેક્શન એટલે કઈ રીતના કરીશું? તો સેક્શન સિલેક્શન which is depend upon XU and XU max. ઓકે, XU and XU max ઉપર સેક્શન સિલેક્શન રહેશે. તો XU ત્રણ કન્ડિશન જનરલી હોઈ શકે. હું XU અને XU max ફાઇન્ડ કરું તો ત્રણ કન્ડિશન જનરેટ થઈ. એક, XU લેસ ધેન XU max થઈ શકે. બીજી વસ્તુ, XU ઇક્વલ ટુ XU max થઈ શકે. અને થર્ડ વસ્તુ છે XU ગ્રેટર ધેન XU max થઈ શકે. આ ત્રણમાંથી કોઈ એક જ પોસિબિલિટી થાય. જો XU less than XU max હોય, XU less than XU max, so that section is known as under reinforced section. Under reinforced section. That means આમાં જે સળિયા છે, સ્ટીલ છે, તે ઓછું હોય. હવે સ્ટીલ ઓછું હોય પછી ડિસ્કસ કરીએ. સેકન્ડ સેક્શન, that is XU equal to XU max, that means balanced section. અને થર્ડ છે XU ગ્રેટર ધેન XU max. જો આ કન્ડિશન જનરેટ થતી હોય, that means over reinforced section. ઓકે, જો હવે આ ત્રણ સેક્શન થયા, એક અંડર રેઇનફોર્સ સેક્શન, અને શોર્ટમાં યાદ રાખવું હોય તો URS. આ છે બેલેન્સ સેક્શન એટલે BX, અને આ ઓવર રેઇનફોર્સ સેક્શન એટલે ORS. રાઈટ. હવે આ ત્રણમાંથી કયો સેક્શન સારો? પહેલું તો મને એક ક્વેશ્ચન આવે, રાઈટ. તો સમજો કે બેલેન્સ સેક્શન, ઓવર રેઇનફોર્સ સેક્શન અને અંડર રેઇનફોર્સ સેક્શન, આમાં એક્ચ્યુઅલ હોય છે શું વસ્તુ? બેલેન્સ સેક્શન. બેલેન્સ સેક્શનમાં RCC અને સ્ટીલ બંને એક સાથે બ્રેક થશે. એક સાથે બ્રેક થશે, ધેટ મીન્સ એ સડન ફેલ્યોર થશે, અને સડન ફેલ્યોર એ સેફ નથી. સેકન્ડ સેક્શન લઈએ, વાત કરીએ ઓવર રેઇનફોર્સ સેક્શન. ઓવર રેઇનફોર્સ સેક્શનમાં કોન્ક્રીટ ફર્સ્ટ ફેલ થશે. સ્ટીલ કરતા પહેલા કોન્ક્રીટનો ફેલ્યોર થશે, અને કોન્ક્રીટનો ફેલ્યોર થશે એ સ્ટીલ એઝ ઇટ ઇઝ રહે અને કોન્ક્રીટ તૂટી જશે, ક્રેક પડીને નીચે તૂટી જશે, રાઈટ. તો એ પણ આપણા માટે સેફ નથી.
જ્યારે અંડર રેઇનફોર્સ સેક્શનમાં ફર્સ્ટ ફેલ્યોર સ્ટીલનું થાય. સ્ટીલનું ફેલ્યોર થાય અને સ્ટીલ દેટ ઇઝ ધ ડક્ટાઇલ મટીરિયલ, એટલે એ ફેલ થતા પહેલા તો બેન્ડ થશે. બેન્ડ થશે અને આપણને પ્રોપરલી ટાઈમ આપશે કે જેને આપણે રિપેર કરાવી શકીએ અથવા તો ત્યાંથી આપણે મૂવ થઈને નવું કન્સ્ટ્રક્શન એને ડિમોલિશ કરી અને નવું કન્સ્ટ્રક્શન કરી શકીએ, રાઈટ? તો આ ત્રણમાંથી અંડર રેઇનફોર્સ સેક્શન ઇઝ પ્રિફરેબલ. ઓકે, તો third step, that is select section and which is depend upon XU and XU max. XU અને XU max ની જે પણ કન્ડિશન આવતી હોય according to that હું એને સેક્શન ડિઝાઇન કરી શકું. ડિપેન્ડ લખી શકું કે અંડર રેઇનફોર્સ છે, બેલેન્સ છે કે ઓવર રેઇનફોર્સ. ચોથું સ્ટેપ છે ફાઇન્ડ MU. MU કેવી રીતના ફાઇન્ડ કરશે? તો MU ફાઇન્ડ કરવો હોય એના માટે સપોઝ અંડર રેઇનફોર્સ સેક્શન છે, તો અંડર રેઇનફોર્સ સેક્શન માટે MU ની એક ફોર્મ્યુલા છે અને એ ફોર્મ્યુલા છે 0.87 FY AST 0.87 FY AST into D in the bracket 1 minus FY AST upon FCK BD બ્રેકેટ ક્લોઝ. ફરી પાછું સર આટલી મોટી ફોર્મ્યુલા મારે યાદ રાખવાની, તો એના માટે તમારી પાસે સિમ્પલ છે IS 456-2000 પેજ નંબર 96. અગેન પેજ નંબર 96 પર ચેક કરી લઈશું કે ફોર્મ્યુલા આપેલી છે કે નહીં. તો પેજ નંબર 96 પર ગયા અને મને અહીંયા ફોર્મ્યુલા દેખાય છે MU is equal to 0.87 FY AST into D in the bracket 1 minus AST FY upon DD into FCK. સેમ ફોર્મ્યુલા આપેલી છે મને MU ની. ઓકે, તો યાદ રાખવાની કોઈ જરૂર નથી, સિમ્પલ હું પેજ નંબર કહું યાદ રાખી લઈશ 96. ઓકે, નેક્સ્ટ છે બેલેન્સ સેક્શન અને ઓવર રેઇનફોર્સ સેક્શન. જો બેલેન્સ સેક્શન કે ઓવર રેઇનફોર્સ સેક્શન કોઈ પણ હોય તો એના માટે બેલેન્સ સેક્શન હોય તો એના માટે MU ની ફોર્મ્યુલા કઈ છે તે MU is equal to 0.36 XU max upon D in the bracket 1 minus 0.42 XU max upon D bracket close FCK BD square. ફરીથી પાછું સર આટલી મોટી ફોર્મ્યુલા યાદ રાખવાની ના, મારી પાસે છે IS 456-2000 પેજ નંબર 96. અગેન પેજ નંબર 96 પર આ ફોર્મ્યુલા ચેક કરી લઈશું. તો પેજ નંબર 96 પર અહીંયા ફોર્મ્યુલા આપેલી છે મને MU limit is equal to 0.36 XU max upon D in the bracket 1 minus 0.42 XU max upon D FCK BD square, right? તો આ MU ની ફોર્મ્યુલા આપેલી છે. નેક્સ્ટ થર્ડ સેક્શન છે ઓવર રેઇનફોર્સ સેક્શન. તો ઓવર રેઇનફોર્સ સેક્શન માટે મારે MU ફાઇન્ડ કરવો હોય તો એના માટે MU ની ફોર્મ્યુલા સેમ છે બેલેન્સ સેક્શન જેવી છે. ઓકે, એટલે કોઈ પણ સેક્શન કેમ ના હોય, મારી પાસે પેજ નંબર 96 પર ફોર્મ્યુલા આપેલી છે. અંડર રેઇનફોર્સ સેક્શન હોય તો આ ફોર્મ્યુલા છે, બેલેન્સ કે ઓવર રેઇનફોર્સ સેક્શન હોય તો આ ફોર્મ્યુલા છે. પણ ફરીથી એકવાર કે સર આટલી મોટી ફોર્મ્યુલામાં અમે વેલ્યુ મૂકીએ અને કોઈ ડાઉટ આવે તો, એટલે કેલ્ક્યુલેશનમાં તકલીફ પડે તો એના માટે એક બીજી છે ફોર્મ્યુલા, તે ધ્યાનથી જોજો. Okay, so that formula is depend upon
fy લખી દઈએ છે limiting moment. Actually, that formula is given on SP16, page 10, table C. Okay, and F1. એનું લિમિટ FY 250 હોય કે કોઈ પણ હોય પહેલા ફોર્મ્યુલાનું એક ફોર્મેટ યાદ રાખી લઈશું 250 હોય 415 or 500 હોય something FCK BD square something FCK BD square again something FCK BD square થશે અને એ સમથિંગ ની વેલ્યુ જો 250 હોય તો આ થઈ જશે 0.148 આ થઈ જાય છે 0.138 અને 500 માટે 0.133 રાઈટ તો ડિપેન્ડ અપોન fy 250 હોય તો mu લિમિટ ની ફોર્મ્યુલા થઈ જશે 0.148 fck bd સ્ક્વેર જો fy 415 હોય તો mu લિમિટ થશે 0.138 fck bd સ્ક્વેર and fy 500 હોય તો mu લિમિટ is equal to 0.133 fck bd સ્ક્વેર સર આ ફોર્મ્યુલા હું કોઈ પણ સેક્શન હોય યુઝ કરી શકું તો કે ના આ લિમિટિંગ મોમેન્ટ મળે છે અને mu લિમિટ એટલે એ આઈધર બેલેન્સ્ડ સેક્શન ઓર ઓવર રેઇનફોર્સ્ડ સેક્શન આ બેમાંથી કોઈ પણ એક સેક્શન હોય એના માટે જ તમે આ ફોર્મ્યુલા યુઝ કરી શકો તો સર અંડર રેઇનફોર્સ સેક્શન માટે કમ્પલસરી જે પેજ નંબર 96 વાળી ફોર્મ્યુલા છે તે જ યુઝ કરો પેજ 96 કઈ ફોર્મ્યુલા છે mu is equal to 0.87 fy ast into d in the bracket 1 minus fy ast upon fck bd square fck into bd તો અંડર રેઇનફોર્સ સેક્શન માટે કમ્પલસરી આ ફોર્મ્યુલા બેલેન્સ્ડ કે ઓવર હોય તો આ ફોર્મ્યુલાનો યુઝ કરી તો વાંધો નહીં રાઈટ તો એનાલિસિસના સ્ટેપ હતા ફરીથી એકવાર ફર્સ્ટ સ્ટેપ ધેટ ઇઝ ફાઇન્ડ xu સેકન્ડ સ્ટેપ ફાઇન્ડ xu max થર્ડ સ્ટેપ સિલેક્ટ સેક્શન એન્ડ ફોર્થ સ્ટેપ ધેટ ઇઝ ફાઇન્ડ m ઓકે તો આ આપણો બેઝિક કોન્સેપ્ટ છે અને નેક્સ્ટ વિડિયોમાં એક્ઝામ્પલ લઈશું આપણે ઓકે